Hello students, in last lecture we studied about contracting, what is contract as well as what are the conditions of contract. Today I am going to discuss about elements of cost. Say ખર્ચના ઘટકો કયા કયા છે. So before starting element of cost, I have one example that's shown in the PPT, that is a sketch of a bolt as well as nut. In production of a bolt, raw material is in the form of bar. રો મટીરિયલ સળિયાના સ્વરૂપે હશે જ્યારે આપણે બોલ્ટનું પ્રોડક્શન કરીશું ત્યારે. And this bolt is produced by using an operation of forging for a manufacturing of its hexagonal head, and the threaded portion which are produced by the operation of thread rolling. So thread rolling machine is used for production of a thread. હવે આ બોલ્ટને બનાવવા માટે ફોર્જિંગની મદદથી આપણે એક સળિયો લઈએ છીએ રો મટીરિયલ તરીકે, જેને હેક્ઝાગોનલ હેડ જે છે, માથું જે છે તે આપણે ફોર્જિંગ દ્વારા બનાવીશું, તથા એ બોલ્ટ ઉપર જે થ્રેડ દેખાય છે જે આપણે થ્રેડ રોલિંગ પ્રોસેસથી થ્રેડ રોલિંગ મશીન ઉપર બનાવીશું. નાવ in this production of a bolt, what are the costs incurred in production of a bolt? બોલ્ટના પ્રોડક્શનની અંદર કયા કયા ખર્ચાઓ થશે? તો એના માટે જે ટોપિક આપણે ડિસ્કસ કરીશું જેનું નામ છે એલિમેન્ટ ઓફ કોસ્ટ, કે ખર્ચના ઘટકો કયા કયા છે, જેના માટે એક્ઝામ્પલ લીધું છે બોલ્ટનું પ્રોડક્શન. હવે એલિમેન્ટ ખર્ચના ઘટકોને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. સો ધ એલિમેન્ટ ઓફ કોસ્ટ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ થ્રી પાર્ટ. વન ઇઝ મટીરિયલ કોસ્ટ, અનધર વન ઇઝ લેબર કોસ્ટ, એન્ડ થર્ડ વન ઇઝ અધર એક્સપેન્સીસ ઓર સિમ્પલી એક્સપેન્સીસ. તો ખર્ચના ઘટકોમાં મટીરિયલ પાછળ થતો ખર્ચ, મજૂરી પાછળ થતો ખર્ચ અને બીજા અન્ય ખર્ચાઓ. So the material cost, which is divided into two parts, one is direct material cost and another one is indirect material cost. Direct material cost જે છે કે જેને ગુજરાતીમાં કહીશું પ્રત્યક્ષ મટીરિયલ ખર્ચ. તો પ્રત્યક્ષ મટીરિયલ ખર્ચ કયો છે? તો એવું મટીરિયલ કે જે મટીરિયલ ફોર એક્ઝામ્પલ આ બોલ્ટ બનાવવા માટે આપણે ઉપયોગમાં લઈશું સ્ટીલ, કે જે સ્ટીલ પ્રોડક્ટ બનાવવા માટે એને મદદરૂપ થશે અને એની એ રો મટીરિયલ અથવા તો સ્ટીલની અંદરથી આપણે બોલ્ટ બનાવીશું, જે બોલ્ટ બનાવ્યા પછી પણ એ સ્ટીલ બોલ્ટની અંદર તમને જોવા મળશે. તો આ મટીરિયલ પાછળ જે ખર્ચ થાય છે that is included in a direct material cost. તો steel for bolt, so for production of a bolt, raw material we are using that is a steel, which is shown in a final production of a bolt. So the cost incurred in steel, that is direct material cost. Next one is indirect material cost. અપ્રત્યક્ષ મટીરિયલ ખર્ચ. અપ્રત્યક્ષ મટીરિયલ ખર્ચ એટલે શું? તો those material which are used for production of a product in which they are indirectly help to produce a product in a quantity as well as quality. એટલે કે બોલ્ટને બનાવવા માટે એવું મટીરિયલ કે જે બનાવતી વખતે જુદા જુદા ઓપરેશન દરમિયાન બોલ્ટ બનાવવા માટે બોલ્ટનું કાર્ય દરેક ઓપરેશન સરળતાથી અને ગુણવત્તાપૂર્વક થાય તેના માટે એ મટીરિયલ ઉપયોગમાં લેવાય છે, અને એ મટીરિયલ પાછળ જે ખર્ચ થશે તેને ઇનડાયરેક્ટ મટીરિયલ ખર્ચ એટલે કે ઇનડાયરેક્ટ મટીરિયલ કોસ્ટ તરીકે ગણવામાં આવશે. સેકન્ડ વન ઇઝ લેબર. મજૂરી ખર્ચ કઈ છે? તો જેવી રીતે મટીરિયલ કોસ્ટ that is divided into two part, one is direct material and another one is indirect material.
Same way, labor cost is also divided into two parts. One is direct labor cost and another one is indirect labor. જે પ્રત્યક્ષ મજૂરી ખર્ચ અને અપ્રત્યક્ષ મજૂરી ખર્ચ. પ્રત્યક્ષ મજૂરી ખર્ચ એટલે એવો ખર્ચ કે જે પ્રોડક્ટને બનાવતી વખતે મશીન ઓપરેટર જે પ્રોડક્ટને ફોર એક્ઝામ્પલ બોલ્ટ લઈએ તો બોલ્ટને થ્રેડ બનાવવા માટે થ્રેડ રોલિંગ મશીનનો ઉપયોગ થશે. તો થ્રેડ રોલિંગ મશીનને ઓપરેટ કરનાર મશીન ઓપરેટરને જે પગાર ચૂકવવામાં આવશે તે પગાર પાછળ જે ખર્ચ થશે તે ખર્ચને ડાયરેક્ટ લેબર કોસ્ટ અથવા તો ડાયરેક્ટ લેબર કહેવામાં આવે છે. સેકન્ડ વન ઇઝ ઇનડાયરેક્ટ લેબર. The labor who help the machine operator or who help to the direct labor, those costs are included in a direct labor cost. તો જ્યારે મશીન ઓપરેટર થ્રેડ રોલિંગ મશીનની ઉપર થ્રેડ બનાવતો હશે ત્યારે હેલ્પર દ્વારા ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટર દ્વારા સુપરવાઇઝર દ્વારા મશીન ઓપરેટરને અમુક મદદ કરવામાં હેલ્પ કરવામાં આવશે. તો આ બધા સ્ટાફને જે પગાર ચૂકવવામાં આવશે તેના પાછળ જે ખર્ચ થાય છે જેને ઇનડાયરેક્ટ લેબર ખર્ચની અંદર સમાવેશ થશે. ફોર એક્ઝામ્પલ હેલ્પર વિચ હેલ્પ ટુ ધી મશીન ઓપરેટર ફોર પ્રોપર ફંક્શનિંગ ઓફ અ મશીન. તો અહીં આગળ ઇનડાયરેક્ટ લેબર જોયું. નેક્સ્ટ વન ઇઝ એક્સપેન્સીસ. અન્ય ખર્ચા બીજા કયા આવશે? તો that is also divided into two parts. One is direct expenses and another one is indirect expenses. પ્રત્યક્ષ અન્ય ખર્ચા અને અપ્રત્યક્ષ અન્ય ખર્ચા. હવે જો મારે બોલ્ટને ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને જાળવી રાખવી હશે તો મારે એ બોલ્ટ પાછળ કંપનીની અંદર એક ડિપાર્ટમેન્ટ કે સેક્શન બનાવીને એ બોલ્ટ કઈ રીતે સારી ગુણવત્તાવાળો બનાવી શકાય અને સારી ક્વોલિટીવાળો બની શકાય તેના માટે રિસર્ચ વર્ક કરવામાં આવશે અને તેના પાછળ જે ખર્ચ થશે તથા નીચે એક એક્ઝામ્પલ આપ્યું છે જીગ એન્ડ ફિક્સચર. જીગ અને ફિક્સચરનો ઉપયોગ કરીને કોઈપણ પ્રોડક્ટનું પ્રોડક્શન વધારી શકશો પરંતુ તેની સાથે ઓછા સમયમાં અને સારી ગુણવત્તાવાળું પ્રોડક્શન જીગ અને ફિક્સચરની મદદથી બનાવી શકાય છે. અને આ જીગ અને ફિક્સચર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેક્શનની અંદર રિસર્ચ કરીને બનાવવામાં આવે છે. તો એના પાછળ જે ખર્ચ થાય છે તેને કહેવામાં આવશે ડાયરેક્ટ એક્સપેન્સીસ અથવા તો પ્રત્યક્ષ અન્ય ખર્ચા. સેકન્ડ વન ઇઝ ઇનડાયરેક્ટ એક્સપેન્સીસ. અપ્રત્યક્ષ અન્ય ખર્ચાઓ કયા કયા છે? સો ઇટ ઇઝ અ સમીશન ઓફ A plus B plus C. Indirect expenses are also known as a overhead. Overhead are of three types. One is A factory overhead, B office overhead and C selling and distribution overhead. So summation of A plus B plus C is equal to indirect expenses. હવે આપણે ઓવરહેડ અથવા તો ઇનડાયરેક્ટ એક્સપેન્સીસ વિશે જોઈશું જેથી બીજા કયા અન્ય અપ્રત્યક્ષ ખર્ચા છે જેને આપણે કોસ્ટિંગની અંદર સમાવેશ કરી શકીએ. તો ફેક્ટરી ઓવરહેડ ઇટ ઇઝ અ સમીશન ઓફ ઇનડાયરેક્ટ મટીરિયલ પ્લસ ઇનડાયરેક્ટ લેબર. ઇનડાયરેક્ટ મટીરિયલ અને ઇનડાયરેક્ટ લેબરનો સરવાળો કરતાં જે ખર્ચ મળશે તેને ફેક્ટરી ઓવરહેડ કહેવામાં આવશે. હવે ઇનડાયરેક્ટ મટીરિયલ અને ઇનડાયરેક્ટ લેબર આપણે મટીરિયલ અને લેબર કોસ્ટની અંદર વિગતવાર જોઈ ગયા. બંનેનો સરવાળો કરશો તો તમને મળશે ફેક્ટરી ઓવરહેડ. સેકન્ડ બી ઇઝ ઓફિસ ઓવરહેડ. તો ઇન્ડસ્ટ્રીઝ કે કંપનીને ચલાવવા માટે ઓફિસ સ્ટાફ અથવા તો એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ હોય છે. તો આ એડમિનિસ્ટ્રેટિવ અથવા તો ઓફિસની અંદર એક ઓફિસ બનાવવામાં આવશે જેની અંદર એક્ઝિક્યુટિવ સ્ટાફ હશે અને આ એક્ઝિક્યુટિવ સ્ટાફ જે છે તે ફોન, ઇન્ટરનેટ, કોમ્પ્યુટર્સ વગેરેનો ઉપયોગ કરશે તથા આ એક્ઝિક્યુટિવ સ્ટાફને સેલેરી એટલે કે પગાર ચૂકવવામાં આવશે તથા ઓફિસનું રેન્ટ અથવા ઇન્સ્યોરન્સ ચૂકવશો. આ બધા જે ખર્ચા છે જે ઓફિસ પાછળ એડમિનિસ્ટ્રેટિવ પાછળ થાય છે જેનો સમાવેશ
ઓફિસ ઓવરહેડની અંદર થશે. સી ઇઝ સેલિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓવર. વોટ આર ધ કોસ્ટ ઇન્ક્લુડેડ ઇન સેલિંગ ઓવરહેડ? તો પહેલાં આપણે સેલિંગ ઓવરહેડ વિશે જોઈએ. તો સેલિંગ ઓવરહેડ એટલે દરેક કંપનીની અંદર સેલ્સ ડિપાર્ટમેન્ટ હોય છે અને આ સેલ્સ ડિપાર્ટમેન્ટની અંદર જે જ વ્યક્તિઓ કાર્ય કરે છે, જેને ફોર એક્ઝામ્પલ સેલ્સમેન કહીએ છીએ, જેનો સેલ્સ મેનેજર કહીએ છીએ, જેને પગાર ચૂકવવામાં આવશે, તો તે સેલિંગ ઓવરહેડની અંદર સમાવેશ થશે. નેક્સ્ટ વન ઇઝ ડિસ્ટ્રીબ્યુશન ઓવરહેડ, કે જ્યારે પ્રોડક્ટ બની જાય પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં, ત્યારબાદ તેને ફિનિશ સ્ટોરની અંદર સ્ટોર કરવામાં આવશે અને આ સ્ટોર કરવા માટે એને કોઈ વ્યવસ્થિત રીતે પેક કરવામાં આવશે અને ફિનિશ સ્ટોરની અંદર સ્ટોર કરવામાં આવશે. એટલે પેકિંગ પાછળ થતો ખર્ચ, એને અમુક સમય સુધી સ્ટોર કરવા પાછળનો ખર્ચ તથા ફિનિશ સ્ટોરની અંદરથી કસ્ટમર સુધી પહોંચાડવા પાછળનો દરેક ખર્ચ જે છે તે ડિસ્ટ્રીબ્યુશન ઓવરહેડ તરીકે સમાવેશ થશે. તો આ બધા ખર્ચાઓને કહીશું સેલિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓવરહેડ. તો આવી રીતે જો કોઈ કંપનીની અંદર બોલ્ટ બનાવતી કંપની હોય, તો આ બોલ્ટ બનાવતી કંપનીની અંદર આ બધા ખર્ચાઓનો સમાવેશ કરીને એક કુલ ખર્ચ કંપનીની અંદર કેટલો થાય છે તે આપણે શોધી શકીએ, જે આપણે જોઈશું નેક્સ્ટ લેક્ચરની અંદર. સ્ટેપ્સ ટુ ફાઇન્ડ આઉટ સેલિંગ પ્રાઇસ એન્ડ ઓર અ પ્રોફિટ, કે બોલ્ટ બનાવતી કંપની છે તો બોલ્ટ બનાવવા માટે કંપનીને કુલ ખર્ચ કેટલો થશે તથા એ બોલ્ટની વેચાણ કિંમત કેટલી થશે વગેરે કઈ રીતે ગણતરી કરીશું, તેના માટે આપણને જરૂરી હશે ખર્ચના બધા ઘટકો વિશેનું નોલેજ, જે આપણે ભણી ગયા છે. હવે તમને આ ટોપિકની અંદર સ્ટડી કર્યા પછી જો કોઈ ખર્ચ તમને ધ્યાનમાં આવે, જે આપણે અહીં ભણી ગયા છે છતાં પણ બહારનો તમને જોવા મળે, તો ધેટ યુ હેવ ટુ આસ્ક ટુ મી ઇન ધ નેક્સ્ટ lecture. So today I am finish my lecture over here. Next lecture we will see the step to find out selling price or a profit. Thank you.